જશે એવી રીત તમે ફૂલ પ્રોજેક્ટની અંદર માત્ર ફોટો સેન્ડ કરી બનાવી શકશો. તો પ્રોજેક્ટ લેવા માટે તમારે જવાનું છે ડિસ્ક્રિપ્શનમાં તમે લિંક મળશે, એના પર ક્લિક કરશો આ રીતે ખુલીને આવશે. આગળ લખ્યું છે એડિટર એસી, એના પર ક્લિક કરશો તો આ રીતે ખુલી જશે. આગળ એક સરસનું આઇકન છે, એના પર ક્લિક કરી તમારો કોડ લખવાનો છે. કોડ છે 0345. આ રીતે તમને નીચે ટાઇટલ કોડ થંબનેલ મળે છે, એના પર ક્લિક કરજો. ક્લિક કરશો એટલે આ પોસ્ટ ખુલીને આવશે અને ઉપરની તરફ કરી તમારે નીચે જવાનું. થોડાક તમે નીચે આવશો તમને આગળ લખેલું જોવા મળે છે ફૂલ પ્રોજેક્ટ, એના પર ક્લિક કરી દો. જેવું તમે એક પ્રોજેક્ટ લખ્યું છે એના પર ક્લિક કરશો એટલે તમારી પાસે અલાઇટ મોશનની અંદર એક ફૂલ પ્રોજેક્ટ છે એડ થઈને આવે છે. રેડી? જો પ્રોજેક્ટ એડ ન થાય, કોઈ એરર આવે, તમને કોઈ પ્રોબ્લેમ સોલ્વ થાય તો નીચે કમેન્ટ કરજો, આપણે પૂરેપૂરું સોલ્યુશન તેને કરી આપીશું. આજે ઇનપુટનું બટન છે એના પર ક્લિક કરી આ પ્રોજેક્ટને તમારે ઓપન કરી લેવાનું છે. ઓપન કરશો આ રીતે ખુલી જશે. અહીંયા આગળ નીચે તમને જો આ રીતે ઇમેજ દેખાઈ રહ્યો છે ને, એક ગ્રુપની અંદર તમને ઇમેજ મળશે. તો આના પર ક્લિક કરવાનું છે, તમારે એડિટ ગ્રુપમાં તમારે જવાનું રહેશે. અહીંયા આગળ તમને ઇમેજ દેખાઈ રહ્યો છે, ઇમેજ ઉપર ક્લિક કરી કલરની ફિલ્ડમાં જવાનું છે. નીચે નંબર છે, નંબર પર ક્લિક કરી દેવાનું છે. હવે તમારે જે ફોટા પર વિડીયો બનાવો બસ સિમ્પલ ફોટો સિલેક્ટ કરી પ્લસના આગળ પર ક્લિક કરી તમારો ફોટો એડ થઈ ગયો છે. એકવાર બેક દે બીજો બેકગ્રાઉન્ડ અંદર જે ઇમેજ છે તેને સેન્ડ કરી દો, તમારો વિડીયો બનીને કમ્પ્લીટ થઈ જશે. ઉપર જે શેરનું આઇકન છે એના પર ક્લિક કરી એક્સપોર્ટના બટન પર ક્લિક કરશો તમારો વિડીયો સેવ થઈને આવશે.